नमो रिहंताणम नमो सिद्धाणम नमो आर्याणम नमो वज्जाणम नमो लोये त्रिकालवर्ती सवसा मंगलम भगवान वीरो मंगलम गौतमो गणी मंगलम कुंद कुंदार्यो जैन धर्मोस्तु मंगल सर्वमंगल्यमांगल्यम सर्वकल्याणकारकम प्रदानं सर्वधर्माणां जैनं जयतु शासनम् ओंकार बिंदु संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः नमः समयसाराय स्वानुभूत्या चकासते स्वभावाय भावाय सर्वभावान्तरचिदे अज्ञानतिमिरान्धानां ज्ञानाजन्यशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः आत्मा ज्ञानं स्वयं ज्ञानं ज्ञानात् अन्यत् करोति किम् परभावस्य कर्तात्मा मोहोऽयं व्यवहारिणम् मंगलमय मंगलकरम् वीतराग विज्ञान नमो ताहि जाते भय हरियंतादिमहान् ओम नमः सिद्धेभ्य नमः सिद्धेभ्य नमः सिद्धे મહાવીર પરમાત્માના શાસનમાં કુનકુન આચાર્ય ભગવાન અને અમૃતચંદ્ર આચાર્ય ભગવાન દ્વારા જે ભગવાન આત્માનું પ્રતિપાદન જીનવાણીમાં થયું છે તેનું હાર્દ પૂજ્ય ગુરુદેવ પાસેથી આપણને જે રીતે મળ્યું છે તે ખરેખર આપણા સૌના ભવ સમુદ્રનો કિનારો આવી ગયો છે એનું એક ચિહ્ન છે. આ કાળમાં ગુરુદેવનું મળવું અને ગુરુદેવના મળ્યા પછી શુદ્ધાત્માની વાત પ્રિય લાગવી, ગમવી, રૂચવી અને એની પાછળ પડ્યા રહેવું એ ખરેખર સાચા અર્થમાં ગુરુદેવના સંતાનનું લક્ષણ છે. ગુરુદેવ ને પગે લાગવું તે એક વાત છે અને ગુરુદેવને પગલે ચાલવું એ બીજી એક વાત છે. ગુરુદેવને પગે સૌ કોઈ લાગે અને ખરેખર પગે લાગવું સહેલું છે, પરંતુ પગલે ચાલવું અઘરું છે. અઘરું શું કામ છે કે ખરેખર અઘરું નથી કે ગુરુદેવ સ્વયં પોતે માર્ગ ઉપર ચાલ્યા છે અને ચાલીને એની પગદંડીઓ પડી છે અને જ્યાં જ્યાં પગદંડી ગુરુદેવની પડી છે ત્યાં આપણા પગ પડે એની અંદરમાં કઠિનાઈ ન હોવી જોઈએ, કારણ કે માર્ગ ચોખ્ખો છે. એટલે ગુરુદેવ મળ્યા છે એ વાત અહોભાગ્યની વાત છે. એટલું જ નહીં પણ એ વાતનું પ્રમાણ છે કે જેમને ગુરુદેવની વાત સાંભળીને અહોભાવ આવ્યો છે સ્વભાવનો, એનો સાચા અર્થમાં ભવ સમુદ્રનો કિનારો આવી ચૂક્યો છે. હવે જેનો ભવ સમુદ્રનો કિનારો આવી ચૂક્યો છે એવા જીવની અંતરંગ સ્થિતિ કેવા પ્રકારની હોવી જોઈએ એની ઉપર આપણે થોડોક વિચાર કરીએ. એમને એક શુદ્ધાત્મા છોડીને, ભગવાન આત્મા છોડીને, જ્ઞાયક છોડીને બીજું કઈ પોસાવું ન જોઈએ.
આ એમની સાથેની પહેલામાં પહેલી શરત છે. કારણ કે જીનવાણીની અંદરમાં એટલો બધો વિસ્તાર છે અને વિસ્તારની અંદરમાં જો આપણે વિચારવું હોય તો વિચારી શકાય કે 100 વાત જીનવાણીની અંદરમાં હોય તેમાં 98 વાત વ્યવહારની છે, 2 વાત નિશ્ચયની છે. અને જે 2 વાત નિશ્ચયની છે એની સાથે એને પ્રયોજન છે. એટલે એમ કે જીનવાણીનો સ્વાધ્યાય કરતા પણ એને વ્યવહારની વાત પુષ્કળ સામે આવશે. જો ચરણાનુયોગની વાત આવે, કર્ણાનુયોગની વાત આવે કે પ્રથમાનુયોગની વાત આવે, આ બધો જે વિષય જે છે એ જાણકારીનો વિષય છે. અને દ્રવ્યાનુયોગનો જે વિષય જે છે એ પ્રયોજનભૂત વિષય છે. દ્રવ્યાનુયોગની અંદરમાં પણ દ્રવ્ય પર્યાયની જે વસ્તુ વ્યવસ્થા કહેવામાં આવી છે એને પણ દ્રવ્યાનુયોગ કહેવાય છે. પણ એ દ્રવ્ય પર્યાયની વાતમાં પણ માત્ર દ્રવ્યની વાત, માત્ર શુદ્ધાત્માની વાત, માત્ર ભગવાન આત્માની વાત કે જ્ઞાયક તો તે જ છે તેની વાત, એ એકમાત્ર પ્રયોજનભૂત વાત છે. ગુરુદેવે આ કાળમાં જે કાર્ય કર્યું છે, ખરેખર સાચા અર્થમાં વિચારીએ તો 2535 વર્ષ પહેલા મહાવીર પરમાત્માએ જે કાર્ય કર્યું હતું, આ કાળમાં ગુરુદેવે કાર્ય કર્યું છે. કારણ કે ગુરુદેવના સમયનો વિચાર કરીએ તો જૈન શાસનની અંદરમાં જૈનત્વ સમાપ્ત થઈ ગયું, આત્માની વાત સમાપ્ત થઈ ગઈ હતી. અને એ સ્થિતિની અંદરમાં ગુરુદેવે એકલા હાથે દરેક શાસ્ત્રોમાંથી જે રીતે શુદ્ધને કાઢ્યો, ભગવાન આત્માની વાત સ્પષ્ટ કરી અને ભગવાન આત્માને હથેળીમાં જે રીતે બતાવ્યો, તે ખરેખર જેમ બાબુજી કે છે કે ગુરુદેવ તો યુગ સ્રષ્ટા છે, યુગ દ્રષ્ટા છે. અને એ સાચા અર્થમાં ખરેખર આ અધ્યાત્મ યુગની સૃષ્ટિ એમણે કરી છે અને એમનું કારણ એમની દ્રષ્ટિ છે. હવે ઈ દ્રષ્ટિ આપણને મળ્યા પછી આપણા અંતરંગની અંદરમાં પણ એક ભગવાન આત્મા છોડીને બીજું કઈ રૂચે નહીં. તીખાસ પૂર્વક, તીક્ષ્ણતા પૂર્વક, નિર્દયતા પૂર્વક વ્યવહારનો નિષેધ કરીને, અને એની અંદરમાં ડરવાની જરૂરત નથી. જીવોને એવો ડર લાગે છે કે વ્યવહારનો નિષેધ કરશું, પ્રમાણનો નિષેધ કરશું તો આપણો શું થશે, આપણો મોક્ષ થશે. એ વાત એને સમજવાની જરૂર છે. કારણ કે પ્રમાણના પક્ષની અંદરમાં જીવ અનાદિકાળથી હેરાન થઈ ગયો છે. અનાદિકાળથી ભાઈ પ્રમાણ એનો દુશ્મન છે, એને નથી ખબર, એને એ અધ્યાત્મ લાગે છે, એને એ જૈન દર્શન લાગે છે. દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ, દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ, દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ શું કામનું? જેની અંદરમાં હું કોણ છું એ સ્પષ્ટ ન થતું હોય, જેની અંદરમાં પરિણામી દ્રવ્ય જ આગળ રહેતું હોય. પરિણામી દ્રવ્ય કોને? જ્ઞાનીને પરિણામી દ્રવ્ય છે, અજ્ઞાનીને શું છે? પરિણામી દ્રવ્ય જ્ઞાનીને છે. અનુભવ જ્ઞાનની અંદરમાં પરિણામી દ્રવ્ય એમને પ્રગટ થયું છે. પરિણામી દ્રવ્ય જ્ઞાની માટે છે, અજ્ઞાનીને શું છે? અજ્ઞાની કાતો પરિણામ અને કાતો અપરિણામ. હવે અનાદિકાળથી એને પરિણામનો પ્રેમ રહ્યો છે. આજે એને અપરિણામીનો પ્રેમ રહે. એકલો અપરિણામી, એકલો અપરિણામી, એકલો અપરિણામી. અને એનું જોર, એનું વજન, એની તીક્ષ્ણતા, એની તીવ્રતા એ આવશ્યક છે. એ ખરેખર સાચા અર્થમાં ગુરુદેવનું સંતાન છે. એ વગર ગુરુદેવ નહીં સમજાય. ગુરુદેવના હૃદયને સમજવા માટે પોતાના શુદ્ધાત્માને સમજવો પડશે. અને આચાર્ય ભગવાન જો 1 થી 5 ગાથાની અંદરમાં પીઠિકા બાંધી અને 6ઠી ગાથામાં સીધી શુદ્ધાત્માની વાત કરતા હોય તો એ વાત વિચારવા જેવી છે કે આચાર્ય દેવે સીધી શુદ્ધાત્માની વાત શા માટે કરી? શા માટે વિસ્તારમાં ન ગયા? શા માટે દ્રવ્ય ગુણ પર્યાયની ચર્ચામાં ન ગયા?
શા માટે ગુણ ભેદોની ચર્ચામાં ન ગયા, શા માટે પર્યાય ભેદોની ચર્ચામાં ન ગયા, અને એકલા શુદ્ધાત્માની વાતથી શરૂઆત કરી શું કામ? કારણ કે દરેક જ્ઞાનીઓને એક શુદ્ધાત્મા સમજાવવો છે. એ શુદ્ધાત્મા સમજાતો નથી ત્યારે ગુણભેદ થી વાત કરે છે. ગુણભેદ થી જ્ઞાયક સમજાતો નથી ત્યારે પર્યાયની ચર્ચા કરે છે. પર્યાય થી જ્ઞાયક સમજાતો નથી ત્યારે નવ તત્વની ચર્ચા કરે છે. અને ઈ પદ્ધતિ છે આ સમયસાર. છઠ્ઠી ગાથાની અંદરમાં એકલી શુદ્ધાત્માની વાત કરી. શુદ્ધાત્માની વાત કરી અને એ આત્માની અનુભૂતિ થાય છે એ દ્રષ્ટિના વિષય પૂર્વક જે સમ્યક જ્ઞાનનો જન્મ થાય છે એના વિધિ વિધાનની વાત કરી. સાતમાની અંદરમાં જ્ઞાન દર્શન ચારિત્ર નથી એની વાત કરી. અને 13મી ગાથાની અંદરમાં વિસ્તારમાં જતા પહેલા નવ તત્વોમાં છુપાયેલી એક આત્મ જ્યોતિને બતાવતા પહેલા 11મી ગાથાની અંદરમાં ચેતી દીધા કે સગળો વ્યવહારને અવતાર છે. તો આ પદ્ધતિ આચાર્યદેવે શા માટે અપનાવી? ખરેખર વિચાર માંગી લે એવી વાત છે આપણે કે 1 થી 5 ગાથાની અંદરમાં પીઠિકા બાંધીને છઠ્ઠી ગાથામાં જે રીતે શરૂઆત કરી કે પ્રમત અપ્રમત નથી જે એક જ્ઞાયક ભાવ છે. હવે 14 ગુણ સ્થાન આત્મામાં નથી, કારણ કે એ પૂતગલના પરિણામ છે. તો જે પૂતગલના પરિણામ છે એ આત્માના સ્વભાવમાં હોય કેવી રીતે? અને જે આત્માના સ્વભાવમાં નથી એની ચર્ચા શા માટે કરી? બસ નથી કરીને વાત પૂરી કરી. એક વાત. બીજી વાત એ છે કે કુનકુનાચાર્ય ભગવાન એમ કે પ્રમત અપ્રમત નથી જે એક જ્ઞાયક ભાવ છે, અને અમૃતચંદ્ર આચાર્ય ભગવાન ત્યાંથી શરૂઆત ન કરે. કુનકુનાચાર્ય ભગવાન નાસ્તિથી શરૂઆત કરે અને અમૃતચંદ્ર આચાર્ય ભગવાન અસ્થિથી શરૂઆત કરે, જે પોતે પોતાથી જ સિદ્ધ હોવાથી. બંને આચાર્ય ભગવાનનો હેતુ એક છે, જે જ્ઞાયક ભાવ જેવો છે તેવો છે, જે છે તે જ છે, એક જ બતાવો છે. પણ એનું વિધિ વિધાન એ છે કે ભાઈ તું ગમે એટલી નાસ્તીની વાત કર, એની પર ચોકડી તો મૂકવી પડશે અને અસ્થિમાં આવવું પડશે. હું ભગવાન છું, હું પરમાત્મા છું, એ એક વાત છે, બીજી વાત જ નથી. અને જો હું ભગવાન છું એ વાત સત્ય હોય, એ વાત બેસતી હોય તો બીજી ચર્ચાનો પ્રશ્ન જ ઉત્પન્ન નથી થતો. કારણ કે હું ભગવાન છું એ કહેનાર પણ પરિણામ છે. ભગવાન ક્યાં કે છે હું ભગવાન છું? જયારે પરિણામ કે છે હું ભગવાન છું તો પરિણામને બીજી કોઈ વાત કહેવાની જગ્યા રહેતી નથી. જે પરિણામ એમ કે છે કે હું ભગવાન છું, બસ એ તો ભગવાન છે, પૂર્ણતા છે. અને એટલું જ જૈન દર્શન છે, એની બહાર જૈન દર્શન છે નહીં. એટલે એનું જે વજન જે છે એ એક જગ્યાએ આવવું જોઈએ. અને ભાઈ આની અંદરમાં આ રીતે ચાલતા છે ને ઘણા પ્રશ્નો આવશે. જો તમે ચર્ચા કરશો તો અંદરો અંદર સમજશો તો કઈ પ્રશ્ન નહીં આવે, કામ થઈ જશે. પણ તમે એની ચર્ચા કરશો તો ઘણા પ્રશ્નો આવશે કે જીનવાણીમાં આ વાત પણ છે, આ વાત પણ છે, આ વાત પણ છે, તો તમે એને શા માટે નિષેધ કરો છો? હવે જીનવાણીની અંદરમાં ભાઈ જે આખું પ્રતિપાદન છે ને એ બે પદ્ધતિએ છે. એક વસ્તુની સિદ્ધિ, પદાર્થની સિદ્ધિ, અને એક છે પ્રયોજનની સિદ્ધિ. પદાર્થની સિદ્ધિમાં ગુણ પર્યાયવત દ્રવ્યમ, ઉત્પાદ હોય ધ્રુવયુક્તમ સત, અને પ્રયોજનની સિદ્ધિમાં હું પરમાત્મા છું. બસ આ બે છોડીને ત્રીજી વાત નથી. હવે પદાર્થની સિદ્ધિ બધાને સમજાણી છે. કોઈ મુમુક્ષુ, કોઈ આત્માર્થી, કોઈ ગુરુદેવનું સંતાન એવું ન હોય કે જે એમ કે ભાઈ દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુ છે એ વાત બરાબર નથી. એમ કોઈ પણ મુમુક્ષુ, કોઈ પણ એમ કે નાનું બાળક પણ ગુરુદેવના પાસે આવ્યું હોય તો એ કે ઉત્પાદ હોય ધ્રુવયુક્તમ સર. તો આજે પર્યાય નથી એ વાત તો છે જ નહીં. પર્યાય તો છે, પણ પર્યાય પર્યાયમાં છે, મારામાં નથી. પર્યાય પર્યાયમાં છે, મારામાં નથી. પર્યાય ભિન્ન સત્તા છે ને હું ભિન્ન સત્તા છું. એ પર્યાય ભિન્ન સત છે ને હું ભિન્ન સત છું એમ નહીં. અને એના માટે એનું કલેજું જોશે, એના માટે એને હિંમત જોશે, એના માટે એને વીર્ય જોશે. ભિન્ન સત્તા, કારણ કે હું અપરિણામી અને એ પરિણમતા. તો એ પરિણમતા પરિણામ સહજ પરિણમે છે.
પોતાની યોગ્યતાને અનુરૂપ પરિણમે છે, ક્રમબદ્ધ પરિણમે છે, નિરપેક્ષપણે પરિણમે છે, કોઈની અપેક્ષા વિના પરિણમે છે, તો એ અનાદિ અનંત પ્રત્યેક સમયનું ક્ષણિક સતપણું જે પર્યાયનું જે છે એને કોઈની અપેક્ષા નથી, નિરપેક્ષ છે, માટે એ ભિન્ન સત્તા છે. અને હું અપરિણામી એકરૂપ રહેતો અકર્તા અભોગતા આવેદક અકારણ ભિન્ન સત્તા છે. એ વાત એને બેસવી જશે. એમ કે એક સત્તા અને એક સત્તાના બે સત એમ નહીં, એ એક સત્તા અને એક સત્તાના બે સત એ તો પ્રમાણની વાત છે, એ તો પદાર્થની સિદ્ધિ છે, પ્રયોજનની સિદ્ધિ નથી. પ્રયોજનની સિદ્ધિની અંદરમાં તો એક જ વાત, અને એની અંદરમાં પણ ગુરુદેવ જેવી રીતે ક્રમ લીધા છે, ત્રણ વાત કરી છે. પહેલી વાત કરી એક દ્રવ્ય બીજા દ્રવ્યનો વચ્ચે કર્તા કર્મ સંબંધ નથી. બીજી વાત કરી આત્મસત્તા ચૈતન્ય સત્તા અને આશ્રવ સત્તા સાથે કોઈ પ્રકારનો સંબંધ નથી. અને ત્રીજી વાત આત્મસત્તા ચેતન સત્તા અને પર્યાય સત્તા ભિન્ન ભિન્ન સત્તા છે ને. અષ્ટપાઉડના પ્રવચનની અંદરમાં ત્રણ વાત લીધી છે અને ત્રીજી વાત બે સત્તા શબ્દ પ્રયોગ કર્યો છે, અને ખરેખર બે સત્તા છે. કારણ કે હું પરમાત્મા છું એમ જે કે છે એ પરમાત્મા છે, એ પર્યાય નથી. અને એવું જ્યાં કે છે ત્યારે અનુભૂતિ હોય છે. નિયમથી જે મક્કમતાપૂર્વક નિર્દયતાપૂર્વક વ્યવહારનો જે નિષેધ કરી શકે છે, પ્રમાણમાંથી જે નહીં કાઢી શકે છે, અને નહીંની અંદરમાં પણ શુદ્ધ નહીં, કે જેની અંદરમાં એને એક શુદ્ધાત્મા છોડીને કોઈ વાત ગમે નહીં. વાત છે ને ભાઈ બહુ ટૂંકી છે. આત્માની અનુભૂતિ એટલે સર્વોત્કૃષ્ટ સરળ કાર્ય છે, સર્વોત્કૃષ્ટ સરળ કાર્ય. ગુરુદેવ કેવી રીતે સમજાવતા, આમ ખંભો પકડે, ખંભો પકડીને કે પ્રકાશ, હું પ્રકાશ છું એમ કેવું અઘરું છે, અને આત્માનો અનુભવ કરવો સહેલો છે. હવે એ પુરુષને જો આપણે ના ઓળખી શકીએ તો ધૂળ પડી જીવનની અંદર. હું પ્રકાશ છું એમ કેવું અઘરું છે, અનુભવ એનાથી સહેલો છે. અને એ અનુભવ નથી થતો એનું કારણ છે એક વાત, પોતાના સ્વભાવની ત્રિકાળ અસ્થિ જે છે એની એને મસ્તી નથી. કર્તા કર્મ જેવી કોઈ વાત છે જ નહીં. તો એ બીજા દ્રવ્યનું પરિણામ છે. કર્તા કર્મ બીજા દ્રવ્યમાં થાય છે. હું તો આ કરતા છું, હું તો આ પરિણામી છું, હું તો આ ભોગતા છું. કોઈ એકાંતમાં સોગાનીજીને પૂછે કે સાહેબ શા માટે આપ અનુભવની વાત નથી કરતા? તો કે મેં અનુભવ કી મૂર્તિ હું ને. અનુભવની મૂર્તિ અનુભવની શું વાત કરે? તને અનુભવની કિંમત છે, અને અનુભવની મૂર્તિની કિંમત છે. ભાઈ જ્ઞાનીની સાથે વાતે વાતે ફેર પડે છે. અનુભવની મૂર્તિ એવી વસ્તુ, હું અનુભવની શું વાત કરવી? ભાઈ એને એટલી વાત સમજાવવી જોઈએ કે ઉદય નામની વસ્તુ એને છે. પાપ પુણ્યનો ઉદય એને છે એવું છે ને. પૂર્વે બાંધેલા કર્મના ઉદય એને આવ્યા છે એવું છે નહીં. પુણ્ય પાપ ભાવ એ જળ છે, ઉદ્ગલના પરિણામ છે. એને જો કઈ ઉદય હોય તો પર્યાય માત્ર એને ઉદય છે, પર્યાયના ભેદો નહીં, આશ્રવ ને મોક્ષ નહીં, પર્યાય માત્ર ઉદય છે. એટલે એ ઉદય છે એટલે બહારથી ભિન્ન છે. જેમ અત્યાર સુધી કર્મનો ઉદય, એવો કર્મનો ઉદય નહીં, પર્યાયનો ઉદય. એટલે એ ભિન્ન સત્તા છે. એના દ્રવ્ય જુદા, એના ક્ષેત્ર જુદા, એના કાળ જુદા, એના ભાવ જુદા, એના પ્રદેશો જુદા.
દ્રવ્ય પર્યાયનો પ્રદેશ એક છે. પરિણામ અપરિણામીમાંથી એનો જન્મ થાય. આ પરિણામ અપરિણામીમાં જાય. ન્યાયથી સિદ્ધ થાય એવી વસ્તુ છે. શા માટે એને નથી રૂચતી? પરિણામ અપરિણામીમાં જાય કેવી રીતે અને અપરિણામીમાંથી પરિણામ આવે કેવી રીતે? તો એ બંનેનું ક્ષેત્ર જુદું હોય. જે તરંગનું ક્ષેત્ર છે એ સમુદ્રનું ક્ષેત્ર છે જ ને. જે સમુદ્રનું ક્ષેત્ર છે એ તરંગનું ક્ષેત્ર છે. પર્યાયની અંદરમાં આનંદનું વેદન આવે. કોનો આનંદનું વેદન? આત્માનો આનંદ છે. આત્માનો આનંદ હોય તો આત્મા અપરિણામી નથી. આત્મા અપરિણામી છે તો આત્મામાંથી આનંદ આવતો નથી. પરિણામ પોતાના આત્માના આનંદને વેદે છે. વીર્યથી પોતાના આત્માને રચે છે ને એને વેદે છે. સત્તા જુદી જુદી છે. આ એક અવેદક છે ને એકનો સ્વભાવ વેદવું છે. એકમાં કર્તા કર્મ કરણ સંપ્રદાન અપાદાન ને અધિકરણ છે ને એકમાં અનંત શક્તિઓનો પિંડ છે. કઈ બધી રીતે વાત ભાઈ સિદ્ધ થાય છે. એ સિદ્ધ થઈને શાંતિથી એ વાતને ગળે ઉતારે. જે જે જગ્યાએ એ વિષય છે એટલો સ્વાધ્યાય કરે. શું કામ છે આખા શાસ્ત્રનો સ્વાધ્યાય કરવાનો? કોને સમજાવવું છે? એ શાસનની જવાબદારી જેને લીધી છે એને લીધી છે. તમારે શું? તમે તો તમારું કરીને નીકળી જાઓ બસ. કોઈની સાથે કઈ મતલબ જ નથી, કઈ પ્રયોજન જ નથી. અને એ જ વિધિ ભાઈ જેનું કામ થાય છે એનું એ વિધિએ જ કામ થાય છે. બીજી કોઈ રીત જ નથી. દ્રવ્ય અને પર્યાય ભિન્ન સત્તા એટલે ભિન્ન સત્તા. આજે નહીં તો આજ રાત્રે, આજ રાત્રે નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે આ વાત એને ગળે ઉતારવી પડશે. પર્યાયનો જન્મ પર્યાયમાંથી થાય છે. પર્યાયનો જન્મ દ્રવ્યમાંથી નથી થતો. તો કે શાસ્ત્રમાં કીધું છે ને પર્યાયનો જન્મ દ્રવ્યમાંથી થાય છે. હા કીધું છે. શું કામ કીધું છે? કે પર્યાયનો જન્મ પરદ્રવ્યમાંથી નથી થતો, માટે પોતાના દ્રવ્યમાંથી થાય છે. બીજાથી જુદું પડાવવા અને પોતાના ઘરની મર્યાદામાં લાવવા માટેની પ્રમાણની ચર્ચા છે. બીજા પદાર્થથી ભિન્નતાનો પ્રયોગ છે. અંદરમાં ને અંદરમાં શું એક સ્વભાવ છે? દ્રવ્ય પર્યાય એક સ્વભાવ છે. બંનેના ભાવ જુદા, બંનેના સ્વભાવ જુદા. એક ક્ષણિક એક ત્રિકાળ. શું સંબંધ હોઈ શકે છે? નાસ્તી સર્વોપી સંબંધ. કોઈ પ્રકારનો સંબંધ નથી. ભિન્ન ભિન્ન સત્તા છે. એટલે છે ને ભાઈ આની અંદરમાં તો એને ઉગ્ર થવું પડે. અને એની અંદર ભાઈ નિશ્ચયાભાસી નહીં થાય એની ગેરંટી છે. એવું છે ભાઈ જેને મસ્તિષ્કમાં ગુરુદેવ હોય, જે સમયસારને હૃદયમાં બિછાવીને સ્વાધ્યાય કરતો હોય, દેવગુરુ શાસ્ત્ર પ્રત્યે અનન્ય ભક્તિભાવ હોય, દેવશાસ્ત્ર ગુરુની પૂજા ઉપાસના કરતો હોય, એને કેવી રીતે થાય નિશ્ચયાભાસ? એને નિશંકતા આવતી નથી, માટે એ ઘરમાં પેસી શકતો. એક ઘા અને બે ટુકડા, બસ એક જ વાત છે. એક ઘા અને બે ટુકડા. જેના બે ટુકડા થશે એની જ સિલાઈ થશે, અને જેની સિલાઈ થશે એ જ સુંદર રીતે સોંપશે. જેના ટુકડા નહીં થાય એ નકામું, કોઈ કામનું નહીં. એટલે આપણી સૌથી પહેલી જવાબદારી છે કે પ્રયોજનને લક્ષ્યમાં રાખી અને એટલી જ વાત, એટલો જ વિષય એને વાપરો. છઠ્ઠી ગાતો તો છઠ્ઠી ગાતો, 320મી તો 320મી. મને જેનાથી પોતાનો શુદ્ધાત્મા ઘૂંટાય, જેનાથી શુદ્ધ નહીં મના પક્ષમાં આવીને પક્ષાતિક્રાંત થાય, નયાતીત થાય,
બસ ઈ જ વિષયને પકડી રાખ. આ સાંભળી લો, આ સાંભળી લો, આ સાંભળી લો, બસ થાવ. સ્વાધ્યાયની સામે પ્રશ્ન નથી. પ્રશ્ન ઈ જે ખીચડી પકાવે છે એની સામે છે. વાંધો ઈ ઊંડો નથી ઉતરતો એની સામે છે. સ્વભાવની અંદરમાં તીક્ષ્ણતાથી અંદર પેસી જતો નથી એની સામે છે. પૂજ્ય બેન શ્રી કે એક વાક્ય વાંચો અને એક વાક્ય વાંચીને જ્યાં સુધી આચાર્ય દેવનું હૃદય ન સમજાય ત્યાં સુધી બીજું વાક્ય ન વાંચો. આ શીખવામાં હું 10 વર્ષનો હતો ત્યારે બેનશ્રી આપી. નહીં વાંચવાનું બીજું વાક્ય, ભલે આખી ગાથા પૂરી કરતા જીવન નીકળી. ભાઈ જ્ઞાનીઓ આવી રીતે અંદરમાં જાય છે. ભાઈ છઠ્ઠી ગાથા પકડી લીધી તો પકડી લીધી, જાય છે ને એના ગર્ભમાં જાય છે. હા, ઊંડો ઉતરે એની અંદર. શું છે પોતે પોતાથી શું છે, નિરપેક્ષ સિદ્ધ શું છે, એ વાત એને અંદરની અંદરમાં બેસવી છે. અને ઉત્સાહપૂર્વક, પ્રીતિપૂર્વક, પ્રેમપૂર્વક, સમર્પણતાપૂર્વક સર્વસ્વ સમર્પિત કરીને સુધારવા. ખૂણો ખૂણો ખાલી કરી દે. પરિણામ પોતાનો ખૂણો ખાલી કરી દે શુદ્ધાત્મામાં. ઈ મૂળ વસ્તુ છે. સહેલું છે, ખરેખર સહેલું છે. એક વખત ગુરુદેવ શું કે જેને પણ અનુભવ થાય ને એ અનુભવમાંથી બહાર આવે ને એટલે એને એક પ્રશ્ન ઉત્પન્ન થાય. અને એ પ્રશ્ન એવો હોય કે આત્માનો અનુભવ આટલો સહેલો, જે આત્માનો અનુભવ આટલો સહેલો એ અનાદિકાળ સુધી એ આત્મા વગર રહી કેવી રીતે શીખો? હા, એને સૌથી પહેલો પ્રશ્ન ઉત્પન્ન થાય જેને પહેલી વખત અનુભવ થાય કે આટલો અનુભવ સહેલો તો અનાદિકાળ એના અનુભવ વગર ગયો કેવી રીતે? એટલો સહેલો છે. એવું છે ભાઈ, એકદમ એને એક વખત એવું એને લાગવું જોઈએ અંદરથી, એને હું પરમાત્મા છું એનો વિશ્વાસ. ત્યાં પ્રશ્ન વિશ્વાસનો છે, શ્રદ્ધાનો છે, અખંડતાનો છે, અભેદતાનો છે, નિરપેક્ષતાનો છે, સકલ નિરાવરણનો છે. એને કેવળ જ્ઞાન આવરણ લાગે છે, સાવરણ ભાવ લાગે છે, આ વસ્તુ લાગે છે. ભીન સત્તા છે ને, આ વસ્તુ છે. વ્યવહાર ને વ્યવહાર 7 વાર વ્યવહાર, એને સમજાવવું જોઈએ. આ બધી વાત તો ગુરુદેવે કીધી છે, કોઈના ઘરની વાત તો છે. અક્ષરશ ગુરુદેવની કીધેલી વાત છે. બેસી જાય ને એક 320મી ગાથા, બીજી કોઈ વસ્તુની જરૂરત જ નથી. અને એની અંદરમાં પણ આ પ્રયોજનભૂત વિષયને છોડી દે. જાણવાના વિષય ભવ્ય અભવ્ય ને બધું આવે કરે, છોડી દે, કઈ કામ નથી. મોક્ષ અને મોક્ષ માર્ગ થી શૂન્ય છે, બસ એવી વસ્તુ છે. હા, જે આ કામ સુરવીર નું છે, એક ઘાને 2 કટકા. અને આમાં કઈ નથી ભાઈ. કારણ કે જો જયારે 2 સત્તા કીધી, 2 સત્તામાંથી 1 સત્તા તમે છો અને એક નથી, બસ એટલી વાત છે. કાં તો દ્રવ્ય સત્તા, હું દીપક છું, કાં હું પ્રકાશ છું, 2 માંથી એક વાત છે. હું પ્રકાશ પણ છું ને દીપક પણ છું, પકડવો. દ્રવ્ય પણ હું ને પર્યાય પણ હું, ત્રિકાળ પણ હું ને ક્ષણિક પણ હું. એ પ્રયોજનના વિષયમાં નથી ચાલતું. અને ભાઈ આપણે જેટલો સ્વાધ્યાય કરીએ છીએ પ્રયોજનની સિદ્ધિ અર્થે કરીએ છીએ. પદાર્થની સિદ્ધિ તો એક વખતમાં સમજાઈ ગયા હતા. સિદ્ધાંત પ્રવેશિકામાં પદાર્થની સિદ્ધિ સમજાઈ ગઈ, બાળપોથીમાં સમજાઈ ગઈ, વિતરાગ વિજ્ઞાનમાં સમજાઈ ગઈ, બાલબોધ પાઠવાણામાં સમજાઈ ગઈ. પછી હવે એક ને એક પ્રકરણ ક્યાં સુધી, નર્સરીનો ક્લાસ કે કેજીનો ક્લાસ ક્યાં સુધી કન્ટિન્યુ કરવાનો? મેટ્રિકમાં તો એ વાતને તો ભાઈ પૂર્ણ વિરામ થવું જોઈએ.
અને એની અંદરમાં કઈ છે નહીં કઈ. જે હું છું તે છું ને જે નથી તે નથી. અને જે હું છું એવું સમજનાર જે છે બસ એ એટલી જ વાત કરે છે હું છું. હા, એ બીજી કઈ વાત કરતી સામાન્ય સામાન્ય ને સામાન્ય વાત કરે છે. અને એને પણ હું છું એટલું કહેવામાં તકલીફ પડે છે. એટલું એને પોસાતું નથી. છું એને કેવું છું? પ્રકાશ કેટલી વખત કે હું પ્રકાશ છું અને કે તો ગાંડામાં ગણાય. હું ભગવાન છું એ વાત એને જો 24 કલાક કેવી પડે તો એ પાગલ છે. છું હોય છું બસ. કે હું છું ની અંદરમાં આખો એનો સંસાર છું થઈ જાય. એની અંદરમાં એટલી તાકાત છે. આજ ભાઈ અનંત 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 સુખ નીકળા જ કરે નીકળા જ કરે નીકળા જ કરે અને છતાં પણ જેનો એક કણ ઓછો ન થાય એવી લોખંડી ચટ્ટાન હું છું એ એને સમજાય. અને એ હર્ષિત ન થાય, આનંદિત ન થાય, નાચી ન ઉઠે. કેમ બને? કેમ બને? बाबूजी के मैं ऐसी लोखंडी चट्टान हूं कि जिसके पैर को छू छू कर अनंत ही केवल ज्ञान की पर्याय निकलती है. जिसके पैर को छू छू भाई આ ગુરુદેવ આ તત્વજ્ઞાન એની માટે તો બસ આ એક વાત છે, બીજી કોઈ વાત જ નથી. અને ભાઈ જગત ઉપરથી સાવ પાછો આવી જાય. કોઈની સાથે કઈ પ્રયોજન જ નથી ને. મારો ભાવ ને તમારો ભાવ ભળે તો થોડીક શુદ્ધાત્માની વાત કરી લે, પાછો અંદર વયો જાય. તમે શુદ્ધાત્માની વાત કરો ને હું પ્રમાણની વાત કરું, એ કેટલા દિવસ ચાલશે? નાની થઈ ગયા પછી કાંઈ પણ ચાલશે, કાંઈ પણ ચાલશે. ભાઈ કે એનું ઇન્દ્રિય જ્ઞાન સમ્યક જ્ઞાન છે. ક્યાં વાંધો છે? કરજે ને ભાઈ, તું અમે તારી સાથે છીએ. આજે રહેવા દે. પેલા જ્યાં સુધી પ્રયોજનની સિદ્ધિ નથી થતી ત્યાં સુધી તો ભાઈ તું આ માર્ગે ચાલ. સિદ્ધિ થઈ ગયા પછી ઘર જોઈ લીધું, ક્યાં તને કઈ ઉપદેશની જરૂરત જ છે? કારણ કે નિયમ જ એવો છે કે જે આત્માને શુદ્ધ જાણે છે એ શુદ્ધ આત્માને મેળવે છે. જે આત્માને અશુદ્ધ જાણે છે એટલે દ્રવ્ય પર્યાય સ્વરૂપ આત્મા જાણે છે અને અશુદ્ધ જાણ્યો એ અશુદ્ધ મેળવે. એ વિધાન જ એ છે. જે એક છે એ તો સદા એક છે ને. એની અંદરમાં અનંતતા જે છે એ પણ એક ભાવે છે. અનંતતા અનંત ભાવે નથી, એક ભાવે છે. તે એવી વસ્તુ છે, તે એક વસ્તુ છે. અને ભાઈ વીર્યવાનને તો ઈશારો કાપી છે. કેટલું કે ને ગુરુદેવ કેટલું કે ભાઈ, કેટલું પંપાળે, કેટલી કરુણા કરે. 45 વર્ષ સુધી પ્રત્યક્ષ કરી, હવે બીજા 30 વર્ષ બીજા થઈ ગયા. 75 વર્ષથી એક ને એક વાત કર્યા કરે. અને આપણે રોજ સવારના, બપોરના, સાંજના એ વાત સાંભળ્યા કરીએ. એક કાને સાંભળીને બીજા કાને કાઢીએ. એવું ક્યાં સુધી? પોતાને પૂછવાનો છે ને ભાઈ. એને પોતાની ઈમાનદારી તો પોતાની પાસે હોવી જોઈએ કે આજે આ માર્ગની અંદરમાં આ ગુરુદેવને, આ તત્વજ્ઞાનને આવો વિષમકાળ કે જ્યાં જેને ભાઈ હમણાં ગઈકાલે ગુરુદેવની એક વાત યાદ આવી. કોઈ આવે કુદેવને પગે લાગતો હોય કે ભાઈ કુદેવને પગે લાગવું છોડી દે. કુદેવને પગે લાગવું છોડી. પાછો કઈક પ્રસંગ બને અને એ વ્યક્તિ સામે આવે અને કઈક વાત નીકળે ને એ પછી કઈક કુદેવની વાત થાય. ભાઈ તને ખબર છે કર્ણના યુગમાં શું છે? લાખ પર સ્ત્રી ગમનની અંદરમાં જેટલું પાપ છે એનાથી વધારે કુદેવના નમસ્કારમાં છે. કર્ણના યુગનો ભાઈ પાઠ છે. બધું ભાઈ, બધી વસ્તુનો ફરક ને ભાઈ. આખો માર્ગ ફરી ગયો અને હવે એ બધામાંથી તું પાર પડ્યો. આ કાળની અંદરમાં બધાથી તું પાર પડ્યો હતો. એકદમ કિનારે, નાવ કિનારે લાગી ગયા હતા. તારે તો ખાલી બસ એ નાવમાંથી કિનારે પગ મૂકવા જેટલી વાત છે. અને એની અંદરમાં તું ઠગા ઠૈયા કર. આજે આમ ને કાલે આમ, પરમ દિવસે આમ ને
ત્રીજે દિવસે બીજી વાત. એ કેમ છે? એક વાત ડંકાને ચોટે એક વાત. ભાઈ અનુભવ થાય કે ન થાય એની પરવા નથી, એની પરવા કરતો પણ નહીં તું હવે, કારણ કે એ ભિન્ન સત્તા છે, તારે એની સાથે કાંઈ સંબંધ નથી. પણ જેનું વજન દ્રવ્ય ઉપર છે, જેની દ્રષ્ટિ દ્રવ્ય ઉપર છે, જેને દ્રવ્યની ખુમારી છે, એના પરિણામ ક્યાં જશે? એ એટલે દૂર જ જશે જ્યાંથી દ્રવ્ય દેખાશે. એનાથી વધારે પરિણામ દૂર જઈ નહીં શકે. એ વિધિનું વિધાન છે. બાળક માંથી દૂર રમે છે ક્યાં સુધી? જ્યાં સુધી માં દેખાય ત્યાં સુધી. માં ન દેખાય તો માં કરતું દોડે. એ પર્યાય એટલે દૂર જ જશે જેનાથી દૂરથી એને દ્રવ્ય દેખાય. કારણ કે એની જે પર્યાય સત્તા છે, પર્યાય સત્તાની વ્યવસ્થા એવી છે કે દ્રવ્યથી દૂર જાતી જ નથી. એ ચિંતા નહીં કર. અનુભવ એ ચિંતાનો વિષય નથી. અનુભવ જોઈએ છે એ ચિંતાનો વિષય છે. આ બધી તકલીફની જળ છે ભાઈ, અને આ મૂળ પાયામાં એને તકલીફ આપે છે, જેને ખબર નથી પડતી. ઢાક પીછોડા કરે છે ને આગળ વધી જાય છે. એમને આજ તો ખુલ્લું થવું જોઈએ. જે છે એ ખુલ્લું, ને આજ છે ને બીજું કઈ નથી. છે હોવાપણું બસ એટલું જ દ્રવ્યનું યોગ છે. એની બહાર દ્રવ્યનું યોગ નથી. એની બહાર ચરણાનું યોગ, આવન જાવન ચરણાનું યોગ, અનુભવ થયો ચરણાનું યોગ, ચારિત્ર સ્થિરતા અને દ્રવ્યના પર્યાય બે સત છે. એક ને એક વાત ઘૂંટી રાખી છે, ગોખી રાખી છે, પાકી કરી લીધી છે કે એને દ્રવ્ય સત્તા ને પર્યાય સત્તા, બે સત્તા દેખાતી જ નથી. અને છે બે સત્તા. કેવી રીતે એક અપરિણામથી સત્તા ને એક પરિણામથી સત્તા, બંને એક સત્તા કેવી રીતે હોય? છે બે સત્તા. એના દ્રવ્ય જુદા, એના ક્ષેત્ર જુદા, એના કાળ જુદા, એના ભાવ જુદા. દ્રવ્યનો પારિણામિક ભાવ જુદો અને પર્યાયનો પારિણામિક ભાવ જુદો. લેને ભાઈ, તારે શું જોઈએ છે? તત્વની આવી ઉત્કૃષ્ટ વાત, આવી હેલી ગુરુદેવના ભાઈના શ્રી મુખેથી ચડી, અને એ હેલી આટલી ઉગ્રતાએ ચડ્યા પછી પણ આપણે ભેદ પ્રભેદની વાતો ક્યાં સુધી કરતા રહીશું? આ ઠપકો નથી ભાઈ. ખરેખર આ માર્ગની અંદરમાં ચાલવાનું વિધાન આ છે. એટલીસ્ટ ભાવોની અંદરમાં, પરિણામોની અંદરમાં આ ભાવ તો ઉત્પન્ન થાય કે હોવું તો આમ જ જોઈએ. બાકી કોણ કોને સમજાવે? મહાવીર ભગવાને ઉપદેશ આપ્યો અને ગૌતમ ગણધરને કેવળ જ્ઞાન થયું. એ વ્યવસ્થા ક્યાં છે? ગૌતમ ગણધરે મહાવીર ભગવાનના દર્શન કર્યા અને સમ્યક દર્શન, ક્યાં છે એ વ્યવસ્થા? કહેવાની વાત જુદી, સમજાવવાનો ભાવ જુદો, અને સમજવાની વાત જુદી. હવે આ બધાની અંદરમાં જવાબદારી શ્રોતાની આવી. કેનાર કાંઈ પણ કે, ગમે એવું સમજાવે, સમજનારે સાચું સમજવું અને મૂળભૂત સમજવું. એ જવાબદારી શ્રોતાની છે. તમને એમ લાગે કે જ્યાં મારે જે સમજવાનું છે એ વાત જે આવતી નથી, હાથ જોડીને ઉભા થઈ જાવ ને, શું વાંધો છે? એમાં તિરસ્કાર નથી, દ્વેષ નથી. મને જેનાથી મારો આત્મા પોસાતો નથી એનાથી હું થયું કાંઈ વાંધો નથી. જેની યારે ધંધો નથી પોસાતો એની યારે નથી કરતા. થોડી નો કે તો ભાઈ હું કામ મારી યારે નથી કરતો, નથી પોસાતો તો નથી કરતા. પણ જે જીનવાણી લઈને બેઠા છે એની પણ એક જવાબદારી છે. એ પણ જે વિષય લઈને વાત કરે છે એ વિષય છે એવો માટે એ વાત કરે છે. પણ એની જવાબદારી એટલી કે ગણધરની ગાદી ઉપર બેસીને સામેવાળા જીવનો અહિત થાય એવી વાત ઇન્ટેન્શનલી ક્યારે પણ એને કરવી નથી. ઇન્ટેન્શનલી
અનઇન્ટેન્શનલી એને સાચી વાત કીધી અને સામેવાળાને ન સમજાણી તો મેં શું કરે? પણ દ્રવ્યક્ષેત્ર કાળ ભાવનો વિચાર કરી એની મર્યાદા સમજી મૂળભૂત વાત જ કરવી, જેથી જીવ મૂળ માર્ગને પકડીને આગળ છે. વિસ્તારની અંદરમાં જીવ લપસે છે. ભાઈ કહેતા હંમેશા લાંબુ કરશો તો લપસી જશો, ટૂંકું કરશો તો ટકી જશો. આ વિધાન જ એવું છે. ટૂંકું કરો, ટૂંકું કરો, ટૂંકું કરો, ટકાશે ની અંદર. રેડિયસ ધ રેડિયસ એ વગર કામ નહીં થાય. વિધાન એટલું ચોખ્ખું છે ભાઈ, એટલું ચોખ્ખું છે, એટલું ચોખ્ખું છે કે ફક્ત એના સમજણનો પ્રશ્ન છે, એના માનવાનો પ્રશ્ન છે. બહુ સીધો સાદો દાખલો લઈએ ભાઈ આપણે, કે અનાદિકાળથી જીવે આ શરીર છે તે હું છું એવું માઇન્ડ ઠીક છે, એ માનવાથી થયું. આત્માના શરીર એક થયા, આત્મા શરીરમાં આવ્યો, શરીર આત્મામાં ગયું, કાંઈ જ તો ન થયું. જો કાંઈ જ તો નથી થયું તો શું થયું? તો કે હું શરીર છું એવી ભ્રાંતિ. બસ એટલો એનો સંસાર. હવે આજે ઈ જ પરિણામ પાછા વળી હું આત્મા છું એમ કહે તો એનો જન્મસિદ્ધ અધિકાર છે. એ પરિણામ છે આત્માના. આત્માના છે એમ નહીં, એ આત્મા છે, તેનો અધિકાર છે હું આત્મા છું એમ કે. અને એ પર્યાય ધન્ય છે. હું આત્મા છું એમ કહેનાર પર્યાય ધન્ય છે. પ્રોબ્લેમ છે જ નહીં, માનેલો કલ્પનાનો પ્રોબ્લેમ છે. શું છે સંસાર? અને આજે એટલી વાત જો એને સમજાય કે ખરેખર દોષ તો કેટલો છે, તો કે ખરેખર તો છે જ નહીં. ખરેખર છે પણ ખરેખર નથી. છે તો ખરો પણ ખરેખર નથી દોષ. ખરેખર નથી તો એક સમયમાં છૂટી જાય. એને માયનું અનાદિકાળથી અને એવું જો થઈ ગયું હતું તો પ્રોબ્લેમ હતો, પણ એવું તો થયું જ નથી. અને એ આત્મા ભાવે રહ્યો છે, આત્મા એમાં જણાય છે. એ ઉપયોગની અંદરમાં નાયકની મોજૂદગી છે, એ અનુભવમાં આવે છે. આસ્તેથી કહું તો વેદનમાં આવે છે, પણ લક્ષ નથી જતું એટલે વેદાતો નથી. ખરેખર આનંદના દિવસો છે. આવા જ્ઞાનીઓ મળ્યા, આવો માર્ગ મળ્યો, આવું તત્વ મળ્યું આ કાળની અંદરમાં. એટલે આખા વિશ્વની સર્વોત્કૃષ્ટ નિધિ મળી મને. અને પછી શેના રોતડા? પૈસાના, ઘરના, કુટુંબના, સમાજના શેના રોદડા? ધીરો થા ભાઈ, ધીરો થા. ઉત્કૃષ્ટ માર્ગ છે, સર્વોત્કૃષ્ટ સ્વભાવ છે, અને એનું વિધાન અત્યંત ચોખ્ખું છે, સમજાય એવું છે. તારી વારે વાત છે. અબ ઘડી આ જગ્યાએ આ ક્ષણે બેસતા સમજાય એવું છે.
આવો ભગવાન આત્મા, આવો જ્ઞાયક એક ભાવ, જેમ છે તેમ સૌ કોઈના જ્ઞાન શ્રદ્ધાનમાં આવે એવી મંગલ ભાવના. સમતા પ્રવાહ ભાવતી રાગાદિ વિકલ્પ સરસ્વતી પ્રતિભાવ વંદન દ્રષ્ટિ નિજ में जोड़ी के मां सरस्वती प्रतिभाव वंदन दृष्टि निज में जोड़ी के दर्शाय सरस्वती देवी मेरा किया परम उपकार है दर्शाय सरस्वती देवी मेरा किया परम उपकार है निज भाव में ही स्थिर रहूं मां वंदना अनिवार्य है निज भाव में ही स्थिर रहूं मां वंदना अधिकार है अहो उपकार जिनवरनो कुंदनो ध्वनि दीनो जीन कुंद ध्वनि आपा अहो गुरु राजनो जीन कुंद ध्वनि आपा अहो गुरु काननो जावाणी के ज्ञान से सूझे लोकालो सोवाणी मस्तक नमो सदा देतो बोल बोलो जिनवाणी मात नो जय हो अनंत उपकारी करुणाकारी परम कृपालु श्री सद्गुरु देव नो जय हो सनातन दिगंबर जैन धर्म नो जय हो पंच परमेश्वर भगवान नो जय हो महावीर अमावस्या श्री सिमंदर स्वामी भगवान नो जय हो निज कारण समय सार सुधात्मा नो जय हो।